Good morning, friends. Today we are going to discuss unit number 1, read 2, Sunrise on the Kanchenjunga. It is a poem which is written by A. Christina Albers. આપણે જે કાવ્ય જોવા જઈ રહ્યા છે તે કાવ્યના કવિયત્રી છે એ ક્રિસ્ટીના એલ્બર્સ. તેમણે આ કાવ્ય લખેલું છે કાંચનજંગા પર. એકચ્યુઅલી એને કાંચનજંગાની મુલાકાત લીધી હતી અને કાંચનજંગાની મુલાકાત લીધા બાદ ત્યાંની બ્યુટીથી એટલા બધા ઇમ્પ્રેસ થઈ ગયા, પ્રભાવિત થઈ ગયા કે તેમણે આ કાવ્ય દ્વારા કાંચનજંગા છે એમની સુંદરતા છે એનું વર્ણન કરેલું છે. કાવ્ય જોઈએ તે પહેલા કાંચનજંગા વિશે થોડી માહિતી મેળવી લઈએ. આપણે જાણીએ છીએ દુનિયાના ઊંચામાં ઊંચા શિખરોમાં ફર્સ્ટ જે સ્થાન પામે છે તે છે માઉન્ટ એવરેસ્ટ, જે સમુદ્રની સપાટીથી 8848 મીટર્સ ઊંચાઈ પર આવેલું છે. સેકન્ડ પ્લેસ પર આવે છે એ છે ગોડવિન ઓસ્ટિન, જેનું બીજું નામ છે K2. આ K2 ની ઊંચાઈ 8611 મીટર્સ છે, જ્યારે થર્ડ પ્લેસ પર આવે છે એ છે આ કાંચનજંગા. કાંચનજંગા છે એ 8586 મીટર્સ ઊંચાઈ પર આવેલું છે. કાવ્યની શરૂઆત કરીએ તે પહેલા ગ્લોસરીમાં આપેલા વર્ડ્સ જોઈએ. ગ્લોસરીમાં આપેલા વર્ડ્સ ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 4 પર આપેલા છે, બોર્ડ પર લખેલા છે. મિત્રો, બોર્ડ પરથી હું વાંચતો જાઉં છું, સમજાવું છું, તમે લોકો તમારે ટેક્સ્ટ બુકમાં જોજો. ફર્સ્ટ વર્ડ છે ગ્લોસરીમાં વેપર્સ. Vapors, that is moisture particles, ભેજ, બાષ્પ, વરાળ, ધુમ્મસ આ અર્થમાં લેવાય છે. Clad એટલે covered, વીંટળાયેલું, આવરણ કરેલું. નેક્સ્ટ આવે છે eternal. Eternal, that is seemingly and everlasting. seemingly એટલે દેખીતી રીતે, everlasting એટલે કાયમ ટકી રહે એવું, મતલબ કે શાશ્વત. નેક્સ્ટ આવે છે snows. સ્નો, મિત્રો સ્નો છે અહીંયા પ્લુરલ ફોર્મમાં લેવામાં આવેલું છે, કારણ કે તે હિમાલયની પર્વતમાળામાં આવેલા આ કાંચનજંગાની વાત કરે છે, જેના શિખરો, જે કાંચનજંગા છે સંપૂર્ણપણે બરફાચ્છાદિત રહેતું હોય છે, માટે ત્યાં સ્નો છે એને પ્લુરલ ફોર્મમાં વાપરવામાં આવેલું છે. સ્નોસ એટલે પાવડર્ડ આઈસ, એકદમ બારીક એવો આઈસ હોય છે, ભૂક્કો હોય છે તે, એટલે સ્નો, બરફ. નેક્સ્ટ આવે છે સમિટ, હિલટોપ, શિખર. ત્યારબાદ આવે છે હોરી. હોરી એટલે ઓલ્ડ અથવા એન્શન્ટ, પ્રાચીન, ખૂબ પ્રાચીન. નેક્સ્ટ આવે છે સિરીન. સિરીન મીન્સ કામ ઓર પીસફુલ, શાંત, ધીર ગંભીર. નેક્સ્ટ રોબ્સ. રોબ ઇઝ એકચ્યુઅલી સેરેમોનિયલ ડ્રેસ. સેરેમોનિયલ ડ્રેસ એટલે જબ્બા પ્રકાર, કુર્તા પ્રકારનો અથવા જબ્બા ટાઈપનો એક ડ્રેસ. નેક્સ્ટ ડ્યુસ. ડ્યુસ એટલે વોટર ડ્રોપલેટ્સ. ડ્યુ ડ્રોપ્સ પણ કહેવામાં આવે છે, ઝાકળના બિંદુઓ. નેક્સ્ટ મેલો એટલે મોઇસ્ટ એન્ડ રીચ ઇન ટેક્સચર. મોઇસ્ટ એટલે ભેજવાળું, ભીનાશવાળું, અને રીચ ઇન ટેક્સચર. ટેક્સચર એટલે શું? કાપડનું વણાટકામ હોય છે તે, વણાટ. નેક્સ્ટ હ્યુઝ એટલે શેડ્સ ઓફ કલર, કલરના જુદા જુદા શેડ. રીલ્સ એટલે સ્ટ્રીમ્સ અથવા બ્રુક્સ. રીલ એટલે ઝરણું, પ્લુરલ ફોર્મમાં આપેલું છે. રીલ્સ એટલે સ્ટ્રીમ્સ અથવા બ્રુક્સ બંનેના સમાનાર્થી શબ્દો છે. લિંગર્સ, સ્ટેઝ બિહાઇન્ડ, લાંબા સમય સુધી ટકી રહેવું. નેક્સ્ટ અનડાઇંગ એટલે ઇટર્નલ, શાશ્વત, જે ઉપર ઇટર્નલ માટે અહીંયા મીનિંગ આપેલો છે તે જ, શાશ્વત. નેક્સ્ટ આવે છે થ્રિલ. થ્રિલ એટલે ડિલાઇટ અથવા જોય, આનંદ, રોમાંચ. અને લાસ્ટમાં આવે છે ડ્વેલ્સ. ડ્વેલ્સ મીન્સ lives, resides. આ ડ્વેલ્સ છે એ ક્રિયાપદને ses પ્રત્યે લગાડેલું છે, એટલે V5 ses વાળું રૂપ થઈ ગયું. અને dwells નો અર્થ થાય છે lives, રહેવું, અથવા resides. dwells એટલે lives કે resides. ચાલો આપણે આ કાવ્ય જોઈએ. અગાઉ કહ્યું એ પ્રમાણે કવિયત્રી એ ક્રિસ્ટીના એલ્બર્સે આ કાંચનજંગાની મુલાકાત લીધી હતી અને કાંચનજંગાથી તે એટલા બધા પ્રભાવિત થયા કે તેણે તેની સુંદરતાને આ કવિતામાં વર્ણવી છે. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કાવ્ય, આ પોએમ Sunrise on the Kanchenjunga.
ધ વેપર્સ રાઇઝ. મિત્રો વેપરને પણ પ્લુરલ ફોર્મમાં લીધેલું છે. વેપર એટલે બાષ્પ, વરાળ, જેને પ્લુરલ ફોર્મમાં લીધેલું છે કારણ કે પુષ્કળ માત્રામાં જે બાષ્પ, વરાળ છે ઊંચે ઉઠી રહી છે એની વાત કરે છે કે ધ વેપર્સ રાઇઝ. આ કાંચનજંઘા પર વેપર, બાષ્પ અથવા વરાળ છે તે રાઇઝ થાય છે, ઊંચે આકાશ તરફ જાય છે. ટુ ધ મોર્નિંગ સ્કાઈસ. કઈ તરફ? ઊંચાણ પર જાય છે. ટુ ધ મોર્નિંગ સ્કાઈસ. મોર્નિંગ સ્કાઈસ એટલે આ લાઈન પરથી આપણે જાણી શકીએ કે સવારના સમયની વાત કરેલી છે કવયત્રીએ. સવારનો સમય હોય છે જ્યારે બાષ્પ છે ધીમે ધીમે ઉપર તરફ જતી હોય છે, અથવા બાષ્પ દેખાય છે એવું પણ કહી શકાય. ક્લેડ ઇન એ પર્પલ ગ્લોરી. આ બાષ્પ જે રહેલી છે દેખાય છે એ ક્લેડ ઇન એ પર્પલ ગ્લોરી. બાષ્પયુક્ત આ કાંચનજંઘા છે એ જાણે પર્પલ કલરના ગ્લોરીમાં એકદમ ભવ્ય સુંદર દેખાતું હોય એવું દ્રશ્ય પર્પલ કલરમાં જાણે વીંટળાયેલું હોય એવું લાગે છે. ક્લેડ ઇન a purple glory which the low light glows. ક્લેડ ઇન પર્પલ ગ્લોરી. પર્પલ કલરની ભવ્યતા, સુંદરતા છે એમાં વીંટળાયેલું હોય અને લવ લાઇટ ગ્લોસ, જાણે પ્રેમનો પ્રકાશ છે એ ઝળુંબી રહ્યો છે. એટલે વાત કરે છે સવારનો સમય જ્યારે કાંચનજંઘા પર સૂર્યોદય થાય છે અને સૂર્યોદયના સમયે જે સુંદરતા રહેલી છે, સૂર્યનો આછો એવો પ્રકાશ બરફાચ્છાદિત એવા આ કાંચનજંઘા પર પડે છે અને ત્યારના સુંદરતાને વર્ણવી છે. While the low light glows on the eternal snows. આ લવ લાઇટ, પ્રેમનો પ્રકાશ ક્યાં ઝળુંબે છે, ક્યાં ચમકે છે? તો on the eternal snows. eternal snows શાશ્વત, eternal શાશ્વત, કાયમી ટકી રહે તેવું. eternal snows, અહીં eternal snows કહેલું છે ખરેખર કાંચનજંઘા પર જે બરફ છવાયેલો છે એને. કાંચનજંઘા પર બરફ છવાયેલો છે ને ઇટરનલ કહ્યું છે કારણ કે ત્યાં કાયમ ઓલમોસ્ટ બરફ છવાયેલો રહેતો હોય છે માટે. આ ઇટરનલ સ્નો પર સૂર્યના પ્રથમ કિરણો સવારના પડી રહ્યા છે અને જે સુંદર દ્રશ્ય દેખાય છે એને વર્ણવ્યું છે. અપોન ધ સમિટ્સ હોરી. આ કાંચનજંઘા પર એના સ્નો પર જે સૂર્યના કિરણો પડે છે ઈ ક્યાં પડે છે ને આ શિખર કેવું છે બતાવ્યું છે. તો કહે છે કે આ સૂર્યના કિરણો છે અપોન ધ સમિટ્સ હોરી. હોરી એટલે એન્શન્ટ, પ્રાચીન, ખૂબ પ્રાચીન એવા આ શિખર પર સૂર્યના કિરણો પડી રહ્યા છે. એન્ડ ધ હિમાલયાસ ક્વીન કામ એન્ડ serene. મિત્રો અહીંયા કવયત્રીએ હિમાલય ક્વીન કહેલું છે આ કાંચનજંઘાને. કાંચનજંઘાની સુંદરતા દર્શાવવા માટે આખા હિમાલયની પર્વતમાળા છે એની રાણી, ક્વીન તરીકે કાંચનજંઘાને વર્ણવ્યું છે. એટલે કવયત્રીએ ખરેખર અહીં એક અલંકારનો ઉપયોગ કર્યો છે, મેટાફોર, મતલબ કે રૂપક અલંકારનો ઉપયોગ કરેલો છે. એન્ડ ધ હિમાલયાસ ક્વીન, અને હિમાલયની રાણી એટલે કે આ કાંચનજંઘા શિખર તે કામ એન્ડ serene, એકદમ શાંત અને ધીર ગંભીર દેખાય છે. કોઈ પણ પ્રકારનો અવાજ નથી, માત્ર કુદરતી એવું સૌંદર્ય દેખાય છે. રિટર્ન્સ ધ હેવન્સ ગ્રીટિંગ, અને કહે છે કે એકદમ ધીર ગંભીર શાંત એવી આ પ્રકૃતિ, કાંચનજંઘાની પ્રકૃતિ છે એ સૂર્યના કિરણો દ્વારા જે ગ્રીટિંગ્સ કહેવામાં આવે છે એને સામે રિટર્ન કરી રહી છે. In robes of white, bathed in golden light. આ કાંચનજંઘા, જેને હિમાલયની રાણી કહેલું છે, તે ઇન રોબ્સ ઓફ વ્હાઇટ, જાણે વ્હાઇટ કલરનો કુર્તો પહેરીને સૂર્યના કિરણોને સ્વાગત કરી અને સામે ગુડ મોર્નિંગ જાણે વિશ કરી રહી છે. ઇન રોબ્સ ઓફ વ્હાઇટ. વ્હાઇટ શું કામ કહ્યું છે? કારણ કે બરફ આચ્છાદિત છે. bathed in golden light. વ્હાઇટ છે કારણ કે બરફ આચ્છાદિત છે, અને ઉપરાંત કહ્યું છે bathed in golden light, જાણે સૂર્યના એવા આ તડકામાં, સૂર્યના સવારના કિરણો જે પ્રથમ કિરણો છે
એના પ્રકાશમાં એ સ્નાન કરી રહ્યું હોય અને એકદમ ગોલ્ડન લાઇટ ચમકતી હોય એવી રીતે આ સૂર્યના પ્રકાશમાં સૂર્ય સ્નાન કરી રહેલી એવી આ કાંચનજંઘાની એટલે કે હિમાલયની રાણી છે એ સામે પોતાની વિશિષ્ટ જાણે રિટર્ન કરી રહી છે આકાશને, કુદરતને. Where earth and sky are meeting. કઈ જગ્યાએ? તો where earth and sky are meeting. earth and sky are meeting. પૃથ્વી અને આકાશ મળી રહ્યા છે એટલે કે ક્ષિતિજ. ક્ષિતિજ સુધી આ સુંદરતા, આ બાષ્પ, આ સૂર્યના કિરણો જ્યારે કાંચનજંઘા પર પડે છે અને જે સુંદરતા ફેલાયેલી છે એ સુંદરતા જાણે ક્ષિતિજ સુધી પથરાયેલી છે. And the morning dews and mellow hues. અને મોર્નિંગ ડ્યુઝ એટલે સવારમાં જે ઝાકળ રહેલી હોય છે, નેચરલી સૂર્યના કિરણો છે એ બરફ પર પડતા ધીમે ધીમે ઝાકળ છે એ દૂર થઈ જાય છે એટલે કહે છે કે એન્ડ ધ મોર્નિંગ ડ્યુઝ અને સવારના જે આ ઝાકળના કિરણો છે તે એન્ડ મેલો હ્યુઝ અને એકદમ સુંદર એવા મેલો ભીનાશ વાળું જે વાતાવરણ છે, ભેજયુક્ત વાતાવરણ છે એ ભેજને કારણે અલગ અલગ કલર દેખાડે છે, જાણે રંગપટ ચિતરી રહ્યું છે. And mellow hues paint her cheeks with fairy green, fairy fingers. જાણે આ સુંદર એવું વાતાવરણ છે એ કાંચનજંઘાના ચીક્સ, ફેરી ચીક્સ, સુંદર એવા ગાલ પર ફેરી ચીક્સ કહી અને કવયત્રી અહીંયા પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચ નો ઉપયોગ કર્યો છે, સજીવા રૂપણનો ઉપયોગ કર્યો છે. કારણ અગાઉ કવયત્રીએ કહ્યું છે કે આ હિમાલયની રાણી છે અને હિમાલયની રાણી એવા કાંચનજંઘાના સુંદર એવા ગાલ પર જાણે આ સૂર્યના કિરણો છે એ હાથ ફેરવી રહ્યા છે અને એને પેઇન્ટ કરી રહ્યા છે અલગ અલગ કલરથી. While over the rills and the sun-kissed hills. જ્યારે over the rills, રીલ એટલે ઝરણાઓ પર અને and the sun-kissed hills એટલે સૂર્યના કિરણો જાણે આ ટેકરીઓ પર, કાંચનજંઘા અને આસપાસ આવેલી બીજી ટેકરીઓ છે એ ટેકરીઓ પર જાણે પોતાનો પ્રેમ વરસાવી રહી છે, ચુંબન આપી રહી છે એવી sun-kissed hills, સૂર્યનો પ્રકાશ જેના પર રહેલો છે એને વર્ણવ્યું છે sun-kissed hills. આ પણ sun-kissed hills કરીને પર્સોનિફિકેશન એટલે સજીવા રૂપણનો ઉપયોગ કર્યો છે કવયત્રીએ. The love light gently lingers. અને આ એવી ટેકરીઓ પર પ્રેમનો પ્રકાશ એકદમ વિનમ્રતાથી જાણે ઝળંબી રહ્યો છે, ઝળહળી રહ્યો છે અને લાંબા સમય સુધી ટકી રહે છે. And the breaking day સવારની વાત કરે છે. ડે બ્રેક એટલે સવારનો સમય. And the breaking day અને આ સવારનો સમય sends the first faint ray. સવારનો સમય છે સૂર્યના પ્રથમ કિરણો છે એને મોકલી રહ્યો છે of love's undying fountains. સૂર્યના પ્રથમ કિરણો છે એ મોકલે છે કેવા છે? love's undying fountains. સૂર્યના પ્રથમ કિરણો છે એ પ્રેમના ફુવારા જેવા છે, પણ આ પ્રેમનો ફુવારો કેવો છે? undying, શાશ્વત, ઇટર્નલ છે. while the heart feels the thrills. અને આ સમયે જે સુંદરતાનું દર્શન કરી રહ્યા છે એ લોકોના હૃદય feels with the thrills, એકદમ રોમાંચિત થઈ જાય છે, એકદમ આનંદિત થઈ જાય છે. of the voice from the hills. અને ટેકરીઓ પરથી જે કુદરતી એવો ધીમો અવાજ આવી રહ્યો છે, આ અવાજ છે ઝરણાના વહેવાના અવાજની વાત કરી રહ્યા છે. એ સુંદર અવાજ સાંભળતા અને આ સુંદરતાને નિહાળતા જે નિહાળનાર વ્યક્તિ છે એનું હૃદય છે એ ખૂબ આનંદિત થઈ જાય છે. and the soul that dwells in the mountains. અને તે માઉન્ટેન્સ, તે પર્વતો પર જે સોલ, જે આત્મા રહેલી છે એ પણ આ નિહાળી, દ્રશ્ય નિહાળી, સુંદરતા નિહાળી અને ધન્ય થઈ જાય છે, ખૂબ આનંદિત થઈ જાય છે. આમ આ કાવ્યમાં કવયત્રીએ પોતે જે સુંદરતા નિહાળેલી છે આ કાંચનજંઘા પર તેને ખૂબ સુંદર રીતે રજૂ કરેલી છે.